કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું બાલસભા કિડ્સ ચેનલ પર। આજે આપણે નાઉન કોન્સેપ્ટ છે તે સમજવાના છીએ। નાઉન છે એ અંગ્રેજી માધ્યમમાં પહેલાં બીજા ધોરણથી જ આવતું હોય છે, જ્યારે ગુજરાતી માધ્યમમાં 5મા ધોરણથી ચાલુ થાય છે અને 10મા ધોરણ સુધી આવે જ છે। તો નાઉન છે એ સરળતાથી આજે મેં સમજાવવાનો તમને પ્રયત્ન કર્યો છે। વોટ ઇઝ નાઉન? નાઉન એટલે શું? તો નાઉનને ગુજરાતીમાં આપણે શું કહેશું? નાઉન એટલે સંજ્ઞા। ગુજરાતીમાં નાઉનને સંજ્ઞા કહેવાય છે। હવે આપણે તેની પરિભાષા જાણી લઈએ, એટલે કે વ્યાખ્યા જાણીશું। A noun is the name of a person, a place or a thing। એટલે કે જે શબ્દ કોઈ વ્યક્તિ કે જાતિ કે વસ્તુ કે સ્થાનનો બોધ કરાવે તેને નાઉન કહેવાય છે। ફરીથી કહું છું, જે શબ્દ કોઈ વ્યક્તિ કે જાતિ વસ્તુ કે સ્થાનનો બોધ કરાવે તેને આપણે નાઉન એટલે કે નામ કહીએ છીએ। હવે આ નાઉન છે તેના 5 પ્રકાર છે। ધેર આર 5 ટાઈપ્સ ઓફ નાઉન્સ। ક્યાં ક્યાં છે તે જોઈએ। ફર્સ્ટ છે પ્રોપર નાઉન્સ, એટલે કે વ્યક્તિવાચક નામ। સેકન્ડ છે કોમન નાઉન્સ, એટલે કે જાતિવાચક નામ। થર્ડ છે કલેક્ટિવ નાઉન્સ, એટલે કે સમૂહવાચક નામ। ફોર્થ છે મટીરિયલ નાઉન્સ, એટલે કે દ્રવ્યવાચક નામ। અને ફિફ્થ છે એબ્સ્ટ્રેક્ટ નાઉન્સ, એટલે કે ભાવવાચક નામ। હવે આજે આપણે પ્રોપર નાઉન અને કોમન નાઉન બંને નાઉન સમજીશું, અને બીજા નાઉન છે એ હું નેક્સ્ટ વિડીયોમાં રજૂ કરીશ। તો સૌપ્રથમ હું તમને પ્રોપર નાઉન સમજાવું, પછી કોમન નાઉન અને પછી તેની એક્સરસાઇઝ કરીશું। વોટ ઇઝ પ્રોપર નાઉન? પ્રોપર નાઉન એટલે શું? These are names of particular places or persons। પ્રોપર નાઉન કોઈ ચોક્કસ જગ્યા કે વ્યક્તિનો નિર્દેશ એટલે કે તેનો સૂચન કરે છે। હવે હું તમને એના ઉદાહરણ થોડા આપું કે એક્ઝામ્પલ્સ ઓફ પ્રોપર નાઉન્સ। પહેલું ઉદાહરણ છે કે મનુ ઇઝ અ ક્લેવર બોય। મનુ નામનો છોકરો છે તે હોશિયાર છે। હવે આ ઉદાહરણને હું થોડુંક તમને ડિટેલમાં સમજાવું। જેમ કે એક વર્ગ છે, તેમાં 8-10 છે એ છોકરાઓ બેઠા છે। હવે હું એમ કહીશ કે છોકરા ઊભા થાય તો કોણ ઊભું થશે? દરેક વિદ્યાર્થી, જે છોકરા છે તે દરેક છોકરા ઊભા થશે। પણ હું એમ કહીશ કે મનુ ઊભો થાય તો કોણ થશે? એ છોકરા 8-10 બેઠા છે તેમાંથી મનુ નામનો એક જ છોકરો છે, અથવા તો 2 છોકરાનું નામ છે તો એ જ ઊભા થશે। એટલે કે કોઈ ચોક્કસ વ્યક્તિના નામનો નિર્દેશ થાય છે, તો તેને આપણે શું કહેશું? પ્રોપર નાઉન। અને કોમન નાઉન કોને કહેશું? કે જે છોકરાઓ છે તે, કે દરેકનું સમૂહમાં નામ છે। જેમ કે મનુ ઇઝ અ બોય, ક્લેવર બોય, તો અહીંયા મનુ છે એ શું થયું? પ્રોપર નાઉન। અને બોય છે એ શું થયું? કોમન નાઉન। હવે બીજું ઉદાહરણ છે ધ તાજ ઇઝ અ બ્યુટીફુલ ટોમ। તાજ છે એ સુંદર મકબરો છે, તો અહીંયા તાજ છે એ કેવું થયું? પ્રોપર નાઉન। શા માટે? કારણ કે તાજ છે એ કોઈ ચોક્કસ મકબરાનું નામ છે। જેમ કે લાલ કિલ્લો પણ છે કે બીજા કોઈ પણ મકબરા છે તો એનું નામ એ રીતે દર્શાવ્યું છે, જ્યારે અહીંયા કોઈ ચોક્કસ એક જ મકબરાનું નામ લીધું છે, બધા મકબરાની વાત નથી, તો આ કેવું થયું? પ્રોપર નાઉન। હવે ત્રીજું છે ધ મહાભારત ઇઝ અ હોલી બુક। મહાભારત નામનો ગ્રંથ છે એ આપણો ધાર્મિક ગ્રંથ છે, ધાર્મિક બુક છે, તો મહાભારત અહીંયા કેવું થયું? ચોક્કસ નામ નિર્દેશ થયો છે, તો એ કેવું થયું? પ્રોપર નાઉન। તો મારા ખ્યાલથી હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે પ્રોપર નાઉન કોને કહેવાય। કોઈ પણ ચોક્કસ નામ, જગ્યા કે વસ્તુનો નિર્દેશ કરે તેને આપણે પ્રોપર નાઉન કહેશું। હવે સમજીશું કોમન નાઉન। વોટ ઇઝ કોમન નાઉન? કોમન નાઉન એટલે શું? These denote persons or things of the same kind or class। કોમન નાઉન કોઈ પણ સરખી જાતના વ્યક્તિઓ કે વસ્તુઓ સૂચવે છે। જેમ કે તેના ઉદાહરણ હું તમને આપું। એક્ઝામ્પલ્સ ઓફ કોમન નાઉન્સ।
ફર્સ્ટ છે અ બોય ઇઝ અ પ્લેઇંગ વિથ અ બોલ. હવે અહીંયા જેમ મેં પહેલું ઉદાહરણ આપ્યું હતું તમને પ્રોપર નાઉનમાં, એ જ રીતે કોમન નાઉનમાં બોય છે. તો હવે તમે સમજી ગયા કે બોય છે એ કેવું થશે? કોમન નાઉન. કારણ કે આમાં છોકરાઓની જાતિની વાત છે, જાતિ દર્શાવી છે કે સમૂહ દર્શાવ્યો છે. તો આ કેવું થયું? જાતિવાચક થયું. તો બોય છે એ કેવું થયું? કોમન નાઉન. બોલ છે એ શું થશે? કોમન નાઉન. બીજું છે ડોગ ઇઝ અ પેટ એનિમલ. એટલે કે ડોગ છે એ કેવો છે? કૂતરો પાળતું પ્રાણી છે. તો અહીંયા કોમન નાઉન શું થશે? ડોગ. અને બીજું કોમન નાઉન શું થશે? એનિમલ. હવે ત્રીજું છે અ હાઉસ ઇઝ ટુ લીવ. આપણે ઘરમાં રહીએ છીએ. તો હાઉસ છે એ કેવું થશે? કોમન નાઉન. કારણ કે આમાં ચોક્કસ કોઈ ઘરની વાત નથી. કોઈ ઘર ઉપર ઓમ લખેલું હોય અને હું એ ઘરની વાત કરતી હોય તો એ પ્રોપર નાઉન થયું. પરંતુ અહીંયા તો હાઉસ છે એ સમૂહમાં, એટલે કે કોઈ સમૂહ દર્શાવ્યો છે. તો આ કેવું થયું? કોમન નાઉન. તો હવે તમને કોમન નાઉન અને પ્રોપર નાઉનમાં થોડી ઘણી સમજ તો પડી જ ગઈ હશે. હવે આ સમજને દ્રઢ બનાવવા માટે એક્સરસાઇઝ કરીએ. જેમ કે અંડરલાઇન ધ પ્રોપર નાઉન એન્ડ સર્કલ ધ કોમન નાઉન. એટલે કે જો પ્રોપર નાઉન હોય તો તેના નીચે લીટી કરો અને કોમન નાઉન હોય તો તેના પર સર્કલ એટલે કે રાઉન્ડ કરો. હવે તેમાં પહેલું છે મીના ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ. મીના મારી બેસ્ટ એટલે કે પાકી મિત્ર છે. તો અહીંયા મીના છે એ કોઈ ચોક્કસ વ્યક્તિના નામનો નિર્દેશ કરેલો છે. તો તે કેવું થશે? પ્રોપર નાઉન. અને ફ્રેન્ડ છે એ કોમન થશે. કારણ કે કોમન નાઉનમાં સમૂહ બધા દરેકને ફ્રેન્ડ તો હોય જ છે. કોઈ ચોક્કસ ફ્રેન્ડનું નામ નથી આપ્યું. તો અહીંયા આ કેવું થશે? કોમન નાઉન, ફ્રેન્ડ. હવે બીજું છે માય આન્ટ લીવ્સ ઇન કેનેડા. મારા કાકી કેનેડામાં રહે છે. તો હવે આન્ટ શું થયું? કોમન નાઉન. અહીંયા કાકી છે એનો કોઈ, અથવા માસી, મામી, એનો કોઈ નામથી ઉલ્લેખ નથી. તો તે કેવું થયું? કોમન નાઉન. જ્યારે કેનેડા છે એ ચોક્કસ એક કન્ટ્રીનું નામ છે, એટલે કે દેશનું નામ છે. તો તે કેવું થયું? પ્રોપર નાઉન. ભુજ ઇઝ અ સિટી. ભુજ છે એ શહેર છે. તો આમાંથી ભુજ છે એ કેવું થયું? પ્રોપર નાઉન. કારણ કે એક ચોક્કસ સિટીનું નામ સૂચવે છે. જ્યારે સિટી છે શહેર, તો શહેર તો ઘણા બધા હોય, એટલે તે કેવું થશે? કોમન નાઉન. માય સ્કૂલ ઇઝ ઓન ખાવડા રોડ. મારી શાળા ખાવડા રોડ ઉપર છે. તો અહીંયા સ્કૂલ છે, શાળા, એ કોમન થયું. કારણ કે સ્કૂલ તો ઘણી બધી હોય છે, કોઈ સ્કૂલનું ચોક્કસ નામ આપેલું નથી. તો તે કેવું થશે? કોમન નાઉન. જ્યારે ખાવડા રોડનો ચોક્કસ નામ છે, તો તે કેવું થશે? પ્રોપર નાઉન. ધ રિવર ગંગા ઇઝ ઇન ઇન્ડિયા. હવે આમાં ગંગા અને ઇન્ડિયા બંને પ્રોપર નાઉન છે. કારણ કે ગંગા છે એ ચોક્કસ નદીનું નામ છે, કોઈ ચોક્કસ નામનો નિર્દેશ થયો છે. જ્યારે ઇન્ડિયા પણ આપણે કન્ટ્રીનું નામ છે, જે એક ચોક્કસ નિર્દેશ છે. જ્યારે નદી, તો નદી તો ઘણી બધી છે, કોઈ એક નદીનું નામ નથી. તો એ કેવું થશે? કોમન નાઉન. તો ગંગા, ઇન્ડિયા પ્રોપર નાઉન, અને રિવર કેવું થશે? કોમન નાઉન. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે. અહીંયા મેં 2 કોલમ આપી છે, એક કોમન નાઉનની અને એક પ્રોપર નાઉનની. હવે આ એક્સરસાઇઝ છે એ તમારે ઘરે કરવાની છે. આટલું મેં સમજાવ્યા બાદ તમારે આ બધા જે એક્સરસાઇઝ અને ડેફિનેશન છે તેના સ્ક્રીનશોટ કરવા હોય તો તમે કરી શકો છો. અને હા, આ કોમન નાઉન અને પ્રોપર નાઉનની એક્સરસાઇઝ જરૂરથી કરજો, જેથી કરીને તમને આ દ્રઢતાથી સમજાઈ જાય. જેમ કે કોમન નાઉન છે એમાં મેં થોડા નામ લખેલા છે, જેમ કે બોયઝ, ગર્લ્સ, સ્કૂલ્સ, સિટીઝ, કન્ટ્રીઝ, રિવર્સ. એવી રીતે તમે પણ આગળ લખી શકો છો. અને તમારે પ્રોપર નાઉનમાં તેના 5 નામ છે તે લખવાના છે. જેમ કે બોયઝ, તો ફોર એક્ઝામ્પલ 5 છોકરાઓના તમારે નામ લખવાના. આ રીતે તમારે આ કોલમ છે એ એક્સરસાઇઝમાં પૂર્ણ કરવાની છે. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે સર્કલ ધ કોમન નાઉન્સ. એટલે કે કોમન નાઉન છે તેના પર તમારે સર્કલ કરવાનું છે. તો આ એક ચિત્ર છે,
ચિત્રમાં ઘણા બધા કોમન નાઉન આપેલ છે, તો એ જોઈ અને તમે તેના પર સર્કલ કરજો. આ રીતે ઘરે તમે પ્રોપર નાઉન અને કોમન નાઉન્સની એક્સરસાઇઝ કરજો, જેથી કરીને તમને આ કોન્સેપ્ટ છે એ દ્રઢ થઈ જાય. આવજો.